गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी अने आजे आपणे धोरण 11 साइंस बायोलॉजी मां चैप्टर 22 नो लास्ट एपिसोड एटले के लास्ट भाग जोई रह्या छे। मित्रों, आ भाग नी अंदर आपणे जे पेप्टाइड अने स्टीरोइड अंतःस्रावनी क्रियाविधि विशे एकदम सरल रीते शीखवाना छे। मित्रों, आ पहेला आपणे आ चैप्टर ना बधा ज टॉपिको टेक्स्ट बुक ना आपणे जोया। चलो आज आप अंतस्त्राव से क्रियाविधि विषय चर्चा करी। हवे तमे जानो छो के सामान्य रीते एक छे पेप्टाइड अंतस्त्रावनी कार्य पद्धति अने बीजी छे स्टीरोइड अंतस्त्रावनी कार्य पद्धति। हवे सामान्य रीते आपणे अत्यार सुधी शीख्या छीए के एक अंतस्त्रावी ग्रंथि बीजी अंतस्त्रावी ग्रंथिना अंतस्त्रावनु नियंत्रण करे छे, बरोबर। हवे कार्य केवी रीते करे छे तो जोईए आपणे। जो अहींया दाखला तरीके उदाहरण तरीके लईए तो मगजमां आवेली पिट्यूटरी ग्रंथि, हवे आ पिट्यूटरी ग्रंथि ए उत्पत्ति स्थान कहेवाय अने त्यांथी FSH नामनो अंतस्त्राव उत्पन्न थाय जेने फॉलिकल स्टिम्युलेटिंग हॉर्मोन्स कहेवाय। एटले मगजमां आवेली पिट्यूटरी ग्रंथिमांथी FSH अंतस्त्राव उत्पन्न थई अने रुधिर द्वारा एनु वहन थाय। केम? कारण के आपणे शीखी गया के अंतस्त्रावना वहन माटे कोई अलगथी वाहक एटले के नलिका नथी અને એટલા માટે એમને વહન માટે સેમા રુધિર દ્વારા વહન પામવું પડે છે। એટલે કે FSH અંતઃસ્ત્રાવ રુધિર દ્વારા વહન પામી અને એ શુક્રપિંડ સુધી પહોંચી અને કાર્ય કરે છે। એટલે શુક્રપિંડ શું કહેવાય? લક્ષાંગ અંગ કહેવાય। હવે આ શુક્રપિંડમાં દાખલ થઈ એના આંતરાલીય કોષો જેને લેડિંગના કોષો કહેવાય અને એ કોષો પર કાર્ય કરે છે અને એના ઉપર કાર્ય કરી એને ઉત્તેજિત કરી અને એમાંથી એન્ડ્રોજનનો સ્ત્રાવ કરાવે છે। એટલે જુઓ, અહીંથી અંતસ્ત્રાવ કયો ઉત્પન્ન થયો? FSH, અને એણે સ્ત્રાવ કોનો કરાવ્યો? શુક્રપિંડમાંથી એન્ડ્રોજન્સનો। બીજું અહીંયા તમે જોઈ રહ્યા છો કે મગજમાં પિટ્યુટરી ગ્રંથિ અને કાર્ય ક્યાં કરે? શુક્રપિંડમાં। એટલે એનો મતલબ એ થયો કે આ પિટ્યુટરી ગ્રંથિ ઉત્પત્તિ સ્થાન અને એનું લક્ષાંક એ બંને કેવા છે? અલગ અલગ છે, બરોબર। અને એ શુક્રપિંડમાંથી એન્ડ્રોજનનો સ્ત્રાવ થાય છે, બરોબર। હવે આપણે જાણીએ છીએ કે મગજમાંથી પિટ્યુટરી ગ્રંથિમાંથી FSH અંતઃસ્ત્રાવ રુધિર દ્વારા વહન પામે અને શુક્રપિંડ સુધી પહોંચી જાય। પણ મિત્રો, રુધિર તો આખા શરીરમાં વહન પામે છે, એટલે આખા શરીરના દરેક કોષોના સંપર્કમાં આવે તો દરેક કોષોને અસર કરે તો એવું નથી બનતું। તો એ દરેક કોષોને અસર નથી કરતા, પરંતુ એ નિશ્ચિત અંગ સુધી એ પહોંચી જાય છે અને નિશ્ચિત એ લક્ષાંક અંગને જ અસર કરે છે। તો એ નિશ્ચિત લક્ષાંકમાં કાર્ય કેવી રીતે થાય છે એ આપણે અહીંયા જોવાના છીએ। હવે અહીંયા જુઓ મિત્રો કે સામાન્ય રીતે આપણે અહીંયા પેપ્ટાઇડ અંતસ્ત્રાવોની કાર્ય પદ્ધતિ વિશે વાત કરવાના છીએ, પણ સામાન્ય રીતે આ ગ્રંથિમાંથી જ્યારે અંતસ્ત્રાવ ઉત્પન્ન થાય એ અંતસ્ત્રાવ રુધિર દ્વારા વહન પામે અને નિશ્ચિત અંગના એટલે નિશ્ચિત લક્ષાંક સુધી કાર્ય કરવા માટે પહોંચી જાય ત્યારે એ લક્ષાંક જે છે એટલે લક્ષાંક કોષ, આ લક્ષાંક કોષ છે અને એ કોષમાં વિશિષ્ટ પ્રકારના પ્રોટીનના બનેલા ગ્રાહી અંગો આવેલા છે જેને આપણે રિસેપ્ટર કહીએ છીએ। જેને આપણે શું કહીએ છીએ? રિસેપ્ટર। જેમ આપણે દાખલા તરીકે તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે તો તમારા મમ્મી પપ્પા એમને દરવાજાની આગળ એમને
वेलकम करवा माटे उभा रहे छे तो तमारा मम्मी पप्पाए रिसेप्टर कहेवाय। तो अहीं जुओ आ अंतःस्राव लक्षांक सुधी पहुंची जाए। हवे लक्षांक सुधी पहुंची जाए तो निश्चित जे कोष छे एमां एमने आवकारवा माटे प्रोटीन ना बनेला रिसेप्टर आवेला छे। अने आ रिसेप्टर एक तो कोषनी सपाटी ऊपर आवेला छे अने बीजा रिसेप्टर कोषनी अंदर आवेला छे। तो एनी विषे बात करिए तो जुओ रिसेप्टर एटले शुं कार्य करे ग्राही कहेवाय। ये अंतःस्रावोने आवकार्य करे आवकार करे एनी साथे जोड़ाय अंतःस्राव निश्चित रिसेप्टर निश्चित अंतःस्राव साथे जोड़ाय। एटले के आ दाखला तरीके आ FSH होय फॉलिकल स्टिम्युलेटिंग अंतःस्राव तो आ अंतःस्राव माटे निश्चित रिसेप्टर आवेला होय जे प्रोटीन ना बनेला छे। अने ए रिसेप्टर बीजा कोई अंतःस्राव साथे जोड़ाय नहीं। बीजु आ FSH ए पण निश्चित नक्की करेला रिसेप्टर साथे जोड़ाय। बीजा अन्य रिसेप्टर रस्ता में मळे बीजा कोषो साथे मळे तो पण एनी साथे जोड़ाय नहीं। एटले कहेवानो मतलब के अहींया ताळा कूचीनो सिद्धांत अहींया लागू पड़े छे। जेम मित्रों निश्चित ताळू निश्चित चावी थी खुले अने चावी अने ताळू बन्ने मैच थाय तो ज ए ताळा कूचीनो सिद्धांत लागू पड़े। दाखला तरीके आपणे जाणीए छे के एक्टिवानी चावी होय ए आपणी फोर व्हीलर गाड़ी में लागे ना लागे अने फोर व्हीलर गाड़ी नी चावी एक्टिवा में लागे न लागे। एटले कहेवानो मतलब ए छे के निश्चित ताळा माटे निश्चित चावी होय एम अहींया निश्चित अंतःस्राव माटे निश्चित प्रकारना रिसेप्टर आवेला होय छे कोषमां बरोबर। हवे आ रिसेप्टर छे ए बे जग्याए जोवा मळे। एक तो आ कोषनी आ कोषरस पटल कहेवाय जेने कोष कला कहीए छे। आ दाखला तरीके हुं अहींया मोटो कोष दोरुं छुं तो आ जे हुं दोरी रह्यो छुं ए कोष कला अथवा कोषरस पटल कहेवाय अने त्यां आ रीते रिसेप्टर आवेला होय बरोबर। एटले कोषरस पटल मां आवेला होय अने आ जे रिसेप्टर छे एने MBR कहेवाय। शुं कहेवाय मित्रो MBR એટલે કે મેમ્બ્રેન બાઉન્ડ રિસેપ્ટર કહેવાય। શું કહેવાય મેમ્બ્રેન બાઉન્ડ રિસેપ્ટર કહેવાય બરોબર। અને બીજા જે રિસેપ્ટર છે એ ક્યાં આવેલા હોય તો આ જે કોષ છે એ કોષ આ કોષ કેન્દ્ર અહીંયા પણ કોષ કેન્દ્ર। તો બીજા જે રિસેપ્ટર છે એ ક્યાં આવેલા હોય તો આ જે કોષ કેન્દ્ર છે ત્યાં આવેલા હોય। એટલે કે કોષ કેન્દ્રની અંદર એટલે કે આ કોષની અંદર આવેલા છે જેને આંતરાલીય રિસેપ્ટર કહેવાય। કેવા કહેવાય આંતરાલીય રિસેપ્ટર કોષની અંદર આવેલા છે બરોબર। તો ફરી ધ્યાન આપો મિત્રો કે રિસેપ્ટર એ પ્રોટીનના બનેલા હોય જેને ગ્રાહી કહેવાય અને નિશ્ચિત રિસેપ્ટર નિશ્ચિત અંતઃસ્ત્રાવ સાથે જ જોડાય છે યાદ રાખજો। બીજું આ રિસેપ્ટર ક્યાં આવેલા હોય તો એ બે પ્રકારના હોય છે રિસેપ્ટર। એક કોષની કોષરસ પટલ જેને કોષ કલા કહેવાય ત્યાં જે આવેલા છે એને MBR કહેવાય મેમ્બ્રેન બાઉન્ડ રિસેપ્ટર। અને બીજા રિસેપ્ટર કોષની અંદર આવેલા હોય કોષ કેન્દ્રમાં આવેલા છે જેને આંતરાલીય રિસેપ્ટર કહેવામાં આવે છે। ઓકે ખ્યાલ આવે મિત્રો। હવે આપણે પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવોની કાર્ય પદ્ધતિ વિશે વાત કરીએ તો મિત્રો બરોબર ધ્યાન આપજો એકદમ સરળ રીતે હું શીખવાડીશ અને આ ફિગર પણ ધ્યાન આપજો। હવે સામાન્ય રીતે પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવો કેવી રીતે કાર્ય કરે છે તો ધ્યાન આપો કે ગ્રંથિમાંથી આપણા શરીરમાં જે ગ્રંથિ આવેલી છે એ ગ્રંથિમાંથી શેનો સ્ત્રાવ થાય અંતઃસ્ત્રાવ। અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થયા પછી એ મુક્ત થાય મુક્ત થઈ એ ક્યાં જાય રુધિરમાં
रुधिर द्वारा एनु वहन थई अने निश्चित प्रकारना लक्षांग कोष सुधी ए पहुंची जाय। ओके आ एनो रस्तो छे, मार्ग जेने कहेवाय। फरीथी के ग्रंथिमांथी अंतःस्राव उत्पन्न थई मुक्त थाय, त्यांथी ए रुधिर द्वारा एनु वहन थाय अने निश्चित प्रकारना लक्षांग कोष सुधी ए पहुंची जाय। अवे मित्रों रुधिर मां शुं छे? अंतःस्राव। तो रुधिर मां जे अंतःस्राव छे ए निश्चित प्रकारना रासायनिक संदेशा लईने आवे छे। ध्यान आपजो बरोबर के रुधिर मां जे अंतःस्राव छे ए निश्चित प्रकारना रासायनिक संदेशा लईने आवे छे, जे लक्षांग कोष आ कोष जोई रह्या छे ए कोषनी नजीक आवीने उभा रहे छे। હવે આ જે કોષ છે એનો આ બહારનો ભાગ જેને કોષરસ પટલ અથવા કોષ કલા કહેવાય, એ કોષ કલામાં વિશિષ્ટ પ્રકારના અહીંયા રિસેપ્ટર આવેલા છે। આ રિસેપ્ટરને આપણે MBR કહીએ છીએ, મેમ્બ્રેન બાઉન્ડ રિસેપ્ટર, જે ગ્રાહી સ્થાન કહેવાય, એટલે કે આ પ્રોટીનના બનેલા છે અને એ રિસેપ્ટર આ અંતઃસ્ત્રાવ સાથે નિશ્ચિત એની સાથે જોડાઈ જાય, એટલે આ અંતઃસ્ત્રાવ એ કોષની અંદર દાખલ થતા નથી, કોષની બહાર જ રહે છે। યાદ રાખજો કે રુધિરમાં રહેલા અંતઃસ્ત્રાવો એ કોષની અંદર દાખલ થતા નથી, પરંતુ કોષની બહાર કોષરસ પટલમાં આવેલા મેમ્બ્રેન બાઉન્ડ રિસેપ્ટર સાથે જોડાઈ જાય છે, જેથી શું થાય અંતઃસ્ત્રાવોનો રાસાયણિક સંદેશો એ કોણ લઈ લે? તો આ MBR લઈ લે, જેને ગ્રાહી સ્થાન કહેવાય, અને એ રિસેપ્ટર રાસાયણિક સંદેશો કોષની અંદર લઈ જાય। અંદર લઈ ગયા પછી દ્વિતીય સંદેશા વાહક હોય, કોણ હોય? દ્વિતીય સંદેશા વાહક। અહીંયા દ્વિતીય સંદેશા વાહક બે પ્રકારના છે, એક CAMP જેને સાયકલિક એડિનોસાઇન મોનોફોસ્ફેટ કહેવાય, અને બીજા છે IP3 જેનું પૂરું નામ ઇનોસિટોલ ટ્રાયફોસ્ફેટ છે। શું છે? ઇનોસિટોફોલ ટ્રાયફોસ્ફેટ। હવે આ જે MBR એ રાસાયણિક સંદેશો કોષની અંદર દ્વિતીય સંદેશા વાહકને આપી દે, અને આ દ્વિતીય સંદેશા વાહક એ રાસાયણિક સંદેશા મુજબ એ શું કરે? કોષની અંદર જૈવ રાસાયણિક ક્રિયાનું નિયંત્રણ કરે। બરોબર ખ્યાલ આવે ને મિત્રો? ફરીથી એક વખત ધ્યાન રાખજો, રિવિઝન કરી લઈએ કે અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ ની ઉત્પત્તિ થઈ એ મુક્ત થાય, અને ત્યાંથી એ ક્યાં જાય? રુધિર દ્વારા વહન પામી નિશ્ચિત પ્રકારના લક્ષાંગ કોષ સુધી એ પહોંચી જાય। હવે રુધિરમાં જે અંતઃસ્ત્રાવ છે એ રાસાયણિક સંદેશો લઈને આવ્યા છે, ચોક્કસ રાસાયણિક સંદેશો ધરાવે છે। આ અંતઃસ્ત્રાવ એ કોષના સંપર્કમાં આવ્યા પછી કોષની અંદર નથી જતા, કોષની અંદર દાખલ થતા નથી, પરંતુ કોષની બહાર આ જે કોષ છે એના કોષરસ પટલમાં આવેલા MBR રિસેપ્ટર સાથે જોડાઈ જાય છે। એટલે આ અંતઃસ્ત્રાવ અને MBR બંને જોડાઈ જાય, જેના કારણે અંતઃસ્ત્રાવ શું કરે? રાસાયણિક સંદેશાને આ MBR ને આપી દે, અને MBR રિસેપ્ટર એ સંદેશાને કોષની અંદર લઈ જાય, અને અંદર એ દ્વિતીય સંદેશા વાહકને આપી દે। હવે દ્વિતીય સંદેશા વાહક બે પ્રકારના છે, એક સાયકલિક AMP એટલે કે એડિનોસાઇન મોનોફોસ્ફેટ, અને IP3 એટલે કે ઇનોસિટોલ ટ્રાયફોસ્ફેટ। હવે આ બંને દ્વિતીય સંદેશા વાહક શું કરે? તો જે રાસાયણિક સંદેશો આવ્યો છે એ પ્રમાણે કોષની અંદર જૈવ રાસાયણિક ક્રિયાનું નિયંત્રણ કરે। ઓકે મિત્રો, તો આ રીતે
પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવની ક્રિયાવિધિ થાય છે। જુઓ મિત્રો, બધા કોષો આપણા શરીરમાં તો અબજો કોષો આવેલા છે। હવે બધા કોષો આ રીતે રીસેપ્ટર ધરાવતા નથી, પરંતુ ચોક્કસ કોષો જ આ રીતે રીસેપ્ટર ના બનેલા એટલે કે રીસેપ્ટર ધરાવે છે, બરોબર। તો મિત્રો આ કઈ પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવની કાર્ય પદ્ધતિ। હવે આપણે જોવા જઈએ છીએ સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવની કાર્ય પદ્ધતિ। તો બરોબર ધ્યાન આપો કે આ પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવમાં મેમ્બ્રેન, બાઉન્ડ રીસેપ્ટર અને દ્વિતીય સંદેશાવાહક હતા, જ્યારે સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવમાં આ બંને ગેરહાજર હોય છે, હોતા નથી। એટલે ધ્યાન આપજો કે સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવમાં દ્વિતીય સંદેશાવાહકની જરૂર છે નહીં, બરોબર, અને MBR પણ હોતા નથી। હવે જુઓ આ સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવ કેવી રીતે કાર્ય કરે, તો ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ ચોક્કસ રાસાયણિક સંદેશાને લઈ અને ઉત્પન્ન થાય અને ત્યાંથી એ મુક્ત થાય, મુક્ત થઈ ક્યાં જાય, રુધિરમાં, અને રુધિર દ્વારા એનું વહન થાય અને વહન પામી નિશ્ચિત પ્રકારના લક્ષ્યાંક કોષ સુધી એ પહોંચી જાય। જુઓ કયા લક્ષ્યાંક કોષ સાથે, કે જેના બંધારણમાં રીસેપ્ટર હોય એના માટેના, તો જ એ અસર કરે। હવે બીજી વાત જુઓ, અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થયા પછી મુક્ત થાય, ત્યાંથી રુધિરમાં જાય અને રુધિરમાં જે અંતઃસ્ત્રાવો છે એ રાસાયણિક સંદેશા લઈ અને નિશ્ચિત લક્ષ્યાંક કોષ સુધી પહોંચી ગયા। હવે આ કોષરસ પટલ તમે જોઈ રહ્યા છો, અહીંયા ક્યાંય તમને રીસેપ્ટર જોવા મળે છે? ના, બરોબર। એટલે આ અંતઃસ્ત્રાવો આ કોષની અંદર જતા રહે છે, ક્યાં જતા રહે છે, અંદર। જુઓ આ અંતઃસ્ત્રાવો કોષની બહાર હતા, જ્યારે આ અંતઃસ્ત્રાવો સ્ટીરોઇડ એ ક્યાં જાય છે, કોષની અંદર। હવે કોષની અંદર જાય એટલે કોષની અંદર શું આવેલું છે મિત્રો, આ તમે જોઈ રહ્યા છો એ કોષાંતરીય રીસેપ્ટર છે। શું છે? કોષોની અંદર આવેલું પ્રોટીન એટલે રીસેપ્ટર, અને એ રીસેપ્ટરને આ રાસાયણિક સંદેશો આપી દેવામાં આવે છે। હવે આ કોષાંતરીય રીસેપ્ટર રાસાયણિક સંદેશાને આ જે કોષ કેન્દ્ર છે એની અંદર લઈ જવામાં આવે છે। ખ્યાલ આવ્યો? જુઓ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થયો, મુક્ત થયો, ત્યાંથી રુધિર, રુધિરમાંથી અંતઃસ્ત્રાવ ક્યાં ગયો, તો કોષની અંદર। કોષની અંદર કોની સાથે જોડાયો? કોષાંતરીય રીસેપ્ટર, એને રાસાયણિક સંદેશો આપી દીધો। આપી દીધા પછી આ કોષાંતરીય રીસેપ્ટર રાસાયણિક સંદેશાને ક્યાં લઈ જાય છે? કોષ કેન્દ્રની અંદર। હવે કોષ કેન્દ્રની અંદર જનીનો હોય અને ત્યાં એ મોટા ભાગે શું કરે છે, કોષ કેન્દ્રની અંદર જનીન અભિવ્યક્તિ પ્રેરે છે। શું પ્રેરે છે? યાદ રાખજો આ શબ્દ, જનીન અભિવ્યક્તિ। તો આ જનીન અભિવ્યક્તિમાં આપણે જાણીએ છીએ કે કોષ કેન્દ્રની અંદર આપણે ડીએનએ આવેલું હોય, તો આ ડીએનએ નું એમઆરએનએ માં ફેરવે, ડીએનએ નું રૂપાંતર શેમાં કરે, એમઆરએનએ, એમઆરએનએ માંથી શું બનાવે, પ્રોટીન, અને આ નિશ્ચિત પ્રકારનું પ્રોટીન એ ત્યારબાદ શું કરે છે, તો કોષીય એટલે કે કોષોની અંદર જે ચયાપચયની ક્રિયા થાય એનું નિયંત્રણ કરે છે। ક્લિયર? હવે મિત્રો જુઓ, ડીએનએ એટલે એનું પૂરું નામ યાદ રાખજો, ડીઓક્સી રિબોઝ ન્યુક્લિઇક એસિડ, બરોબર। ત્યારબાદ એમઆરએનએ, એનું પૂરું નામ છે મેસેન્જર, એમ એટલે મેસેન્જર, અને આરએનએ રિબોઝ ન્યુક્લિઇક એસિડ, બરોબર। તો આ રીતે સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવો કાર્ય કરે છે। જો અહીંયા
द्वितीय संदेशावाहक नहीं। बीजू एमबीआर मेम्ब्रेन बाउंड रिसेप्टर ए पण आ स्टीरोइड अंतःस्राव नी क्रियाविधि में गैरहाजर छे। बरोबर फरी एक बार नजर मारी लईए के स्टीरोइड अंतःस्राव उत्पन्न थया पछी रुधिर द्वारा एनु वहन थाय, रुधिर में वहन पामे ए अंतःस्राव चोक्कस प्रकारना रासायणिक संदेशा लई अने लक्षांक कोष सुधी पहुंची जाय। बरोबर हवे जो अहींया एमने वेलकम करवा माटे कोई रिसेप्टर नथी एटले आ अंतःस्राव कोषनी अंदर जता रहे छे। आवा अंदर गया पछी अंदर कोण छे तो कोषांतरीय रिसेप्टर छे। आ कयो छे? कोषांतरीय रिसेप्टर। अने आ अंतःस्राव कोषांतरीय रिसेप्टर साथे जोड़ाय एटले आ रासायणिक संदेशो आ कोषांतरीय रिसेप्टर ने आपी देवामां आवे अने आ संदेशो आ रिसेप्टर लई अने कोष केंद्रनी अंदर जाय अने अंदर गया पछी जनीन अभिव्यक्ति प्रेरे जेथी डीएनए नू एमआरएनए अने एमआरएनए नू प्रोटीन मां रूपांतर थाय अने आ प्रोटीन एक कोषोनी अंदर थती कोषीय चयापचय नू नियंत्रण करे छे। ओके क्लियर मित्रों। तो आ रीते आपणे स्टीरोइड अंतःस्रावनी कार्य क्रियाविधि जोई पण बन्नेमां तफावत बीजो एक ध्यान आपजो के आमां अंतःस्राव कोषोनी बहार छे, कोषनी बहार छे। पेप्टाइड अंतःस्रावमां अंतःस्राव कोषनी अंदर दाखल थता नथी, कोषनी बहार छे। ज्यारे आमां अंतःस्राव कोषनी अंदर दाखल थाय छे। क्लियर। आमां एक तो एमबीआर अने द्वितीय संदेशावाहक छे। ज्यारे आमां एमबीआर अने द्वितीय संदेशावाहक गैरहाजर होय छे। क्लियर मित्रो। तो आ रीते पेप्टाइड अने स्टीरोइड अंतःस्रावनी क्रियाविधि अहींया मित्रों आपणे पूरी करी। मने चोक्कस खात्री छे के आ बंने टॉपिक तमने इजीली सरळताथी समझाई गया छे। અને મિત્રો આ વિડીયો 2-3 વાર તમે રિપીટ કરી નાખો જેથી કરીને આ થિયરી તમને ચોક્કસથી આવડી જશે। તો આ રીતે આપણો અહીંયા આ ચેપ્ટર ક્લોઝ થાય છે। નેક્સ્ટ વિડીયોમાં નવા ચેપ્ટર સાથે પાછા ફરી મળીશું। ત્યાં સુધી ગુડ નાઇટ ફ્રેન્ડ્સ।